विद्यार्थी मित्रों, आज आपणे धोरण 7 विषय गुजराती पाठ 13 हाईस्कूल में भाग 1 नो अभ्यास करीशुं। सौ प्रथम आपणे लेखकनो परिचय मेळवीए। हाईस्कूल में पाठना लेखक छे गांधीजी, जेमनो जन्म 2/10/1869 अने अवसान 30/1/1948 में थयुं हतुं। मोहनदास करमचंद गांधीनो जन्म पोरबंदर में थयो हतो। तेओ राष्ट्रपिता अने महात्मा गांधी तरीके समस्त भारतीय प्रजाना हृदय में आदर भर्यु स्थान पाम्या छे। वकीलातनो व्यवसाय करता हता त्यारे तेमणे दक्षिण आफ्रिका में वसता हिंदीओ उपर गोरा अंग्रेजोना रंग द्वेषना जुलम सामे स्वमान अने हक माटे लड़त चलावी हती। पछी भारत में आवी तेमणे देश ने स्वराज अपावा माटे सफल आगेवानी लीधी हती। जीवनभर तेमणे सत्य अने अहिंसानी उपासना करी हती। सत्यना प्रयोगों अथवा आत्मकथा में गांधीजीए निखालसथाथी सत्यनी प्रतिष्ठा करती पोतानी जीवनकथा सरल अने सचोट गद्य में निरूपी छे। ए विश्वभरनी उत्तम आत्मकथाओमांनी एक छे। हिंद स्वराज, आरोग्यनी चावी, अनाशक्ति योग, मंगल प्रभात, व्यापक धर्म भावना वगैरे अनेक पुस्तकों में तेमना विचारों रजू थया छे। दक्षिण आफ्रिकाना सत्याग्रहनो इतिहास पुस्तक में त्यां चालेली 8 वर्ष लांबी सत्याग्रहनी लड़तनो चितार आप्यो छे। इंडियन ओपिनियन, यंग इंडिया, नवजीवन, हरिजन बंधु वगैरे विचारपत्रोना तेओ तंत्री हता। गांधीजीना तमाम लखाणों गांधीजीनो अक्षरदेह नामे ग्रंथ श्रेणी रूपे प्रगट थया छे। सादगी, स्वाभाविकता, सरलता अने भाषानु तड़पदु बळ तेमना गद्यनी लाक्षणिकता छे। तेमणे राष्ट्र घड़तर अने लोक शिक्षणना कार्यमां उमदा फाळो आप्यो हतो। आ प्रकरण गांधीजीनी आत्मकथा सत्यना प्रयोगोमांथी लेवामां आव्युं छे। गांधीजीना विद्यार्थी जीवनना केटलाक स्मरणों आ आत्मकथा खंडमां सरळ अने सचोट भाषामां आलेखाया छे। गांधीजीनो बाळ विवाह थता अभ्यासमां पड़तो विक्षेप अने तेमनी शरमाळ प्रकृतिनुं तेमज सेवापरायण स्वभावनुं सरस आलेखन थयुं छे। तेमणे केळवणी विशेना विचारो पण स्पष्ट रीते रजू कर्या छे। तो चालो पाठनी शुरुआत करिए। विवाह थया त्यारे हूँ हाईस्कूल में भणतो हतो, ए हूँ आगळ लखी गयो छूं। ते वेळा अमे त्रणे भाई एक ज स्कूल में भणता। हवे आ पाठ गांधीजीनी आत्मकथा सत्यना प्रयोगोमांथी लेवामां आव्यो छे। एटले गांधीजी कहे छे कि ज्यारे मारा विवाह थया त्यारे हूँ हाईस्कूल में भणतो हतो, ए हूँ आगळ आत्मकथा में लखी चूक्यो छू, एटले के लखी गयो छू। ते वेळा एटले के ते समये अमे त्रणेय भाईओ एक ज स्कूल में भणता हता। गांधीजी ने ए त्रण भाईओ एक ज स्कूल में भणता। ज्येष्ठ बंधु उपला धोरण में हता ने जे भाईना विवाहनी साथे मारा थया हता ते मारा थी 1 वर्ष आगळ हता। हवे गांधीजी ने ए त्रण भाईओ मोटा भाई, वचला भाई अने गांधीजी छे छेला हता। एमां जे मोटा भाई हता ए उपला धोरणमां हता। वच्चेना अने गांधीजीना विवाह छे ए एक साथे थया हता। एटले जे गांधीजीथी मोटा भाई एटले के वच्चेना जे भाई हता ए 1 वर्ष गांधीजी करता आगळ हता अने ज्येष्ठ बंधु छे ए उपला धोरणमां हता। विवाहनुं परिणाम ए आव्युं के अमारुं बे भाईनुं 1 वर्ष नकामुं गयुं। હવે બાળ વિવાહ થયા હતા એટલે વિવાહનું પરિણામ એ આવ્યું કે બંને ભાઈઓનું એ 1 વર્ષ છે એ નકામું જાય છે। મારા ભાઈને સારું તો એથી એ વિષમ પરિણામ આવ્યું। સારું એટલે અહીંયા માટે વિવાહ થયા પછી તે નિશાળમાં ન જ રહી શક્યા। હવે ગાંધીજીના ભાઈનું પરિણામ તો સાવ ખરાબ જ આવ્યું કે વિવાહ થયા પછી તેઓ નિશાળમાં જય જ ન શક્યા। આવું અનિષ્ટ પરિણામ તો દેવ જાણે કેટલા જુવાનોનું આવતું હશે।
ગાંધીજી કહે છે કે આવું ખરાબ પરિણામ તો ભગવાન જાણે કેટલા યુવાનોનું આવતું હશે. વિદ્યા અભ્યાસ ને વિવાહ બે એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય, એટલે કે વિવાહ અને વિદ્યા અભ્યાસ બે એક સાથે હિન્દુ સંસારમાં જ જોવા મળે. મારો અભ્યાસ ચાલુ રહ્યો. હવે ગાંધીજી કહે છે કે વિવાહ થયા પછી પણ મારો અભ્યાસ ચાલુ રહ્યો. એના ભાઈનો અભ્યાસ તો છૂટી ગયો પણ ગાંધીજીનો અભ્યાસ છે એ ચાલુ રહે છે. હાઈસ્કૂલમાં હું ઠોઠ નિશાળીઓ ન ગણાતો. હવે ગાંધીજી જ્યારે હાઈસ્કૂલમાં હતા ત્યારે એ સાવ ઠોઠ ગણાતા નહીં. શિક્ષકોની પ્રીતિ તો હંમેશા સાચવી હતી અને બધા શિક્ષકો ગાંધીજીને પ્રેમ કરતા હતા. દરેક વર્ષે મા બાપને વિદ્યાર્થીઓના અભ્યાસ તેમજ વર્તન વિશે પ્રમાણપત્રો મોકલવામાં આવતા. હવે એ સ્કૂલમાં દર વર્ષે તેના માતા વિદ્યાર્થીઓના માતા પિતાને વિદ્યાર્થીઓનો અભ્યાસ કેવો છે, એનું વર્તન શાળામાં કેવું છે એ માટેનું પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ મોકલવામાં આવતું. તેમાં કોઈ દિવસ મારું વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા થઈ નથી. અને ગાંધીજી કહે છે કે આવું જે સર્ટિફિકેટ મોકલવામાં આવતું તે સર્ટિફિકેટમાં મારું વર્તન ખરાબ છે કે અભ્યાસ ખરાબ છે એવી કોઈ ટીકા થઈ હતી નહીં કે કોઈ નિંદા કે ટકોર થઈ હતી નહીં. બીજા ધોરણ પછી ઇનામો પણ લીધા ને પાંચમા તથા છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક 4 રૂપિયા ને 10 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી હતી. ગાંધીજી જ્યારે બીજા ધોરણમાં હતા ત્યાર પછી ગાંધીજીએ ઘણા એવા ઇનામો પણ જીત્યા હતા તથા પાંચમા ધોરણમાં અને છઠ્ઠા ધોરણમાં એટલે કે પાંચમા ધોરણમાં માસિક 4 રૂપિયા અને છઠ્ઠા ધોરણમાં 10 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મેળવી હતી. આ મળવામાં મારી હોશિયારી કરતાં દેવે વધારે ભાગ લીધો હતો. હવે શિષ્યવૃત્તિ છે એ વિદ્યાર્થીઓને ભણતરના ખર્ચ માટે જે નાણાંની મદદ મળે છે તે, પરંતુ આ શિષ્યવૃત્તિ મળવા માટે ગાંધીજીની હોશિયારી કરતાં ભગવાને એમાં વધારે એના નસીબે એને વધારે સાથ આપ્યો હતો. એ વૃત્તિઓ બધા વિદ્યાર્થીઓને સારું નહીં પણ જેઓ સોરઠ પ્રાંતના હોય તેમાં પહેલું પદ ભોગવે તેને સારું હતી. અને આ શિષ્યવૃત્તિ જે વિદ્યાર્થીઓ બધા વિદ્યાર્થીઓ માટે નહીં પરંતુ જે વિદ્યાર્થી સોરઠ પ્રાંતના હોય, સોરઠ એટલે સૌરાષ્ટ્રનો એક પ્રદેશ, એટલે કહે છે કે જે સોરઠ પ્રાંતના હોય અને એમાં જે પહેલું પદ ભોગવે એટલે કે પહેલું પદ મેળવે એના માટે આ શિષ્યવૃત્તિ હતી. 40-50 વિદ્યાર્થીઓના વર્ગમાં તે કાળે સોરઠ પ્રાંતના વિદ્યાર્થી કેટલા હોઈ શકે અને તે સમયે 40-50 વિદ્યાર્થીઓનો વર્ગ હતો તે સમયે આ વર્ગમાં સોરઠ પ્રાંતના વિદ્યાર્થીઓ કેટલા હોઈ શકે. મારું પોતાનું સ્મરણ એવું છે કે મને મારી હોશિયારીને વિશે કંઈ માન ન હતું. ગાંધીજી કહે છે કે મને યાદ છે ત્યાં સુધી મને મારી હોશિયારી ઉપર કંઈ વિશેષ માન હતું નહીં. ઇનામ કે શિષ્યવૃત્તિ મળે તો મને આશ્ચર્ય થતું. ગાંધીજીને જ્યારે શાળામાં ઇનામ કોઈ પણ ઇનામ મળે કે શિષ્યવૃત્તિ મળે તો તેને આશ્ચર્ય થતું હતું, પણ મારા વર્તન વિશે મને બહુ ચીવટ હતી. ગાંધીજીના સ્વભાવ અને વર્તન વિશે એને ખૂબ જ ચીવટ હોય છે. ચીવટ એટલે કે કાળજી. વર્તનમાં ખોટ આવે તો મને રડવું જ આવે. કોઈ ગાંધીજીને કંઈ કહીને જાય એના વર્તનમાં કાંઈ ખોટ આવે એટલે કે ભૂલ થાય તો ગાંધીજીને રડવું આવતું. શિક્ષકને ઠપકો આપવો પડે એવું મારે હાથે કંઈ પણ થાય અથવા શિક્ષકને એવું ભાસે એ મને અસહ્ય થઈ પડે. ક્યારેય જો શિક્ષકને ગાંધીજીને ઠપકો આપવો પડે એવું કાંઈ ગાંધીજીથી ભૂલ થઈ જાય અથવા શિક્ષકને એવું લાગે તો ગાંધીજી માટે એ અસહ્ય થઈ પડતું. એક વખત માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે. ગાંધીજી કહે છે કે એક વખત મારે સ્કૂલમાં માર ખાવો પડ્યો હતો એવું મને યાદ છે. મારનું દુઃખ નહોતું પણ હું દંડને પાત્ર ગણાયો એ મહાદુઃખ હતું. શિક્ષકે તેને માર્યા એનું ગાંધીજીને દુઃખ નહોતું પણ એને જે સજા મળી એ એક મહાદુઃખ હતું. હું ખૂબ રડ્યો. ગાંધીજી કહે છે કે હું ખૂબ રડ્યો.
આ પ્રસંગ પહેલા કે બીજા ધોરણનો છે, ગાંધીજીને બરોબર યાદ નથી, પણ આ પ્રસંગ છે એ પહેલા અથવા બીજા ધોરણનો છે. બીજો પ્રસંગ સાતમા ધોરણનો છે. આના પછીનો પ્રસંગ જે કહે છે, બીજા ધોરણ સાતમા ધોરણનો પ્રસંગ છે એ કહે છે, તે વખતે દોરાબજી એદલજી ગીમી હેડમાસ્ટર હતા. જ્યારે ગાંધીજી સાતમા ધોરણમાં હતા ત્યારે તેમના હેડમાસ્ટર દોરાબજી એદલજી ગીમી હતા. તે વિદ્યાર્થી પ્રિય હતા. દરેક વિદ્યાર્થીઓને તે ગમતા હતા, કેમ કે તેઓ નિયમ જળવાવતા અને બધા નિયમોનું તેઓ પાલન કરાવતા, પદ્ધતિસર કામ કરતા ને લેતા તથા શિક્ષણ ઠીક આપતા. હવે આ હેડમાસ્ટર છે એ પદ્ધતિસર નિયમસર કામ કરાવતા અને બધા પાસેથી કામ લેતા પણ ખરા અને શિક્ષણ પણ સારું આપતા. તેમણે ઉપલા ધોરણના વિદ્યાર્થીઓ માટે કસરત ક્રિકેટ ફરજિયાત કર્યા હતા. તેમણે જે ઉપલા ધોરણના જે વિદ્યાર્થીઓ હતા એમના માટે કસરત અને ક્રિકેટ ફરજિયાત કર્યા. મને તેનો અણગમો હતો. હવે ગાંધીજીને તે જરા પણ ગમતું હતું નહીં, એટલે એને અણગમો હતો. ફરજ પડે તે પહેલાં તો કદી કસરત ક્રિકેટ કે ફૂટબોલમાં ગયો જ ન હતો. હવે આ હેડમાસ્ટરે જ્યારે ફરજિયાત કર્યા ત્યારે તો તેમાં જવું જ પડે, પરંતુ જ્યાં સુધી તે ફરજિયાત ન હતા ત્યાં સુધી તો ગાંધીજી ક્યારે કસરત ક્રિકેટ કે ફૂટબોલમાં ગયા જ ન હતા. ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ પણ એક કારણ હતું. એક કારણ ગાંધીજીનો શરમાળ સ્વભાવ હતો. હવે હું જોઉં છું કે એ અણગમો મારી ભૂલ હતી. જ્યારે ગાંધીજી આત્મકથા લખવા બેસે છે ત્યારે તે કહે છે કે ત્યારે હું જ્યારે હેડમાસ્ટરે કહ્યું ત્યારે આ જે અણગમો હતો એ અણગમો મારી ભૂલ હતી. કસરતને શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળા હું ધરાવતો હતો. જ્યારે તેઓ સાતમા ધોરણમાં હતા અને કસરત ક્રિકેટ ફરજિયાત થયા ત્યારે ગાંધીજીના મનમાં એવા વિચારો ચાલતા હતા કે કસરત અને શિક્ષણને કોઈ લાગે વળગે નહીં, એને કસરત અને શિક્ષણને કોઈ સંબંધ છે નહીં, એવો ખોટો વિચાર ગાંધીજીના મનમાં આવી ગયો હતો. પાછળથી સમજ્યો કે વ્યાયામને લીધે શારીરિક કેળવણી ને માનસિકતા જેવું જ સ્થાન વિદ્યાભ્યાસમાં હોવું જોઈએ. અને પાછળથી ગાંધીજીને સમજાયું કે વ્યાયામને લીધે શારીરિક કેળવણી થાય છે. જેમ વિદ્યાભ્યાસથી માનસિકતા વધે છે તેમ વ્યાયામને લીધે શારીરિક કેળવણી થાય છે. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું એમ મારે જણાવવું જોઈએ. હવે ગાંધીજી કસરતમાં તો ગયા ન હતા, પરંતુ કસરતમાં ન જવાથી ગાંધીજીને નુકસાન થયું હતું નહીં. તેનું કારણ એ કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી. હવે ગાંધીજીને પુસ્તકો વાંચવાનો શોખ હતો, એટલે પુસ્તકોમાં એણે ક્યારે એવું વાંચેલું હતું કે ખુલ્લી હવા ખાવા અથવા ફરવા જવાની ભલામણ વાંચેલી અને તે મને ગમેલી, એટલે આ ભલામણ છે ગાંધીજીને ખૂબ જ ગમેલી હતી. ને તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણોથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી. અને ગાંધીજી જ્યારે હાઈસ્કૂલમાં હતા ત્યારથી જ ગાંધીજીને ખુલ્લી હવામાં ફરવા જવાની ટેવ પડી ગઈ હતી. તે છેવટ લગી રહી અને તે ગાંધીજી જીવ્યા ત્યાં સુધી આ ટેવ રહી હતી. ફરવું એ પણ વ્યાયામ તો છે જ ને, તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું અને આમ ફરવું એ પણ એક વ્યાયામ જ છે. માટે ગાંધીજીને વ્યાયામમાં કસરતમાં ન જવાથી કાંઈ નુકસાન થયું નહીં અને તેમનું શરીર પણ એવું કસાયેલું જ રહ્યું. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતું. હવે પહેલું કારણ તો તેની શરમાળ પ્રકૃતિ હતી. હવે બીજું કારણ ગાંધીજીને પિતાજીની સેવા કરવી હતી તે કારણ હતું. નિશાળ બંધ થાય કે તરત ઘેર પહોંચી સેવામાં પડી જતો. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું. જ્યારે શાળા બંધ થાય કે તરત જ ગાંધીજી ઘરે આવી અને એના પિતાની સેવામાં લાગી જતા, પરંતુ જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું, એટલે કે મુશ્કેલી આવે છે. પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી, પણ ગીમી સાહેબ શાના માફી આપે.
હવે પિતાજીની સેવા માટે એને કસરતમાંથી મુક્તિ મેળવવી હતી એવી વિનંતી છે એ હેડમાસ્ટરને કરે છે, પણ તેના હેડમાસ્ટર ગિમી સાહેબ માફી આપે એમ હતા નહીં। એક શનિવારે નિશાળ સવારની હતી, સાંજે 4 વાગ્યે કસરતમાં જવાનું હતું। હવે એક શનિવાર શનિવાર જ્યારે આવે ત્યારે નિશાળ છે એ સવારની હતી, એટલે કે ભણવા જવાનું, શિક્ષણ મેળવવાનું સવારનું હતું, અને સાંજે 4 વાગે શનિવારે સાંજે 4 વાગે કસરતમાં જવાનું હતું। મારી પાસે ઘડિયાળ ન હતી, ગાંધીજી પાસે ઘડિયાળ હતી નહીં, આકાશમાં વાદળા હતા તેથી વખતની કંઈ ખબર ન રહી। પહેલાં તો જ્યારે ઘડિયાળ ન હતી ત્યારે તડકા ઉપરથી અને આકાશમાં જે તડકું હોય તેના ઉપરથી વખતની ખબર પડતી હતી, એટલે આકાશમાં ત્યારે વાદળા હતા એટલે તાપ હતો નહીં, એટલે ગાંધીજીને સમયની કંઈ ખબર પડી નહીં। વાદળાથી હું છેતરાયો, કસરતમાં પહોંચું ત્યાં તો બધા જતા રહ્યા હતા, અને વાદળા હોવાના કારણે ગાંધીજી છેતરાય છે, એની ભૂલ થઈ જાય છે, અને જ્યારે ગાંધીજી કસરતમાં પહોંચે છે ત્યાં તો બધા જતા રહ્યા હોય છે। બીજે દિવસે ગિમી સાહેબે હાજરી તપાસી તો હું ગેરહાજર નીકળ્યો। હવે બીજે દિવસે જ્યારે કસરતની હાજરી તપાસવામાં આવે છે કે કસરતમાં કોણ કોણ આવ્યું હતું, ત્યારે ગાંધીજી ગેરહાજર નીકળે છે। મને કારણ પૂછ્યું, મેં તો જે હતું તે કારણ બતાવ્યું। ગાંધીજીને કારણ પૂછે છે, જે કારણ હતું તે ગાંધીજીએ જણાવી દીધું। તેમણે તે સાચું ન માન્યું ને મારો એક આનો કે બે આના કેટલો એ બરાબર યાદ નથી દંડ થયો। કારણ બતાવે છે છતાં ગિમી સાહેબ તે સાચું માનતા નથી અને એને દંડ કરે છે। ત્યારે એક આનો કે બે આના ગાંધીજીને દંડ થયો હતો એ બરાબર યાદ ન હતું, પણ દંડ થયો હતો। હું ખોટો ઠર્યો, મને અતિશય દુઃખ થયું। હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું, કશો ઉપાય ન રહ્યો। હવે ગાંધીજી ખોટા પડ્યા એને અતિશય મહાદુઃખ હતું, કેમ કે એણે આગળ જ જણાવેલું હતું કે મારા વર્તનમાં ભૂલ આવે તે મને અસહ્ય થઈ પડતું, એટલે ગાંધીજી ખોટા ઠર્યા એને અતિશય દુઃખ લાગ્યું। પરંતુ એ ખોટા નથી એ કેવી રીતે સિદ્ધ કરવું, એમની પાસે કોઈ એવો ઉપાય રહ્યો ન હતો કે કોઈ એવી સાબિતી ન હતી। મનમાંને મનમાં સમસમી રહ્યો, રોયો, સમજ્યો કે સાચું બોલનારે ને સાચું કરનારે ગાફેલ પણ ન રહેવું જોઈએ। હવે મનમાંને મનમાં મૂંઝાય છે, પછી રોવે છે, અને ત્યાર પછી એને સમજાય છે કે હંમેશા સાચું બોલનારે અને સાચું કરનારે ક્યારેય ગાફેલ પણ ન રહેવું જોઈએ, એટલે ગાફેલ એટલે અસાવધ। આવી ગફલત મારા ભણતરમાં સમયમાં આ પહેલી અને છેલ્લી હતી। હવે આવી ભૂલ છે એ ગાંધીજીના ભણતરમાં પહેલી અને છેલ્લી હતી, ત્યાર પછી ગાંધીજીએ આવી ભૂલ ક્યારેય કરી હતી નહીં। મને ઝાંખું સ્મરણ છે કે છેવટે હું એ દંડ માફ કરાવી શક્યો હતો। ગાંધીજીને થોડું થોડું યાદ છે કે એ દંડ જેને દંડ થયો હતો એક આનો કે બે આના, એ દંડ હું છેવટે માફ કરાવી શક્યો હતો। વિદ્યાર્થી મિત્રો, પાઠ 13 હાઈસ્કૂલમાં ભાગ 1 અહીંયા પૂર્ણ થાય છે। આ પછીના વિડીયોમાં આપણે પાઠ 13 હાઈસ્કૂલમાં ભાગ 2 નો અભ્યાસ કરીશું। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।